पागड़ी तो अजीत नको करता लगाई गयी ने पची लगे अभी नको करता वधु नको कमानी धंधानी ताका धंधानी क्षमता એને શું કહેવાનું મૂલ્યાંકન એટલે શું જ્યારે પુનર્ગઠન કરીએ જ્યારે ધંધાનું ફરીથી મૂલ્યાંકન કરીએ પુનર્ગઠન એટલે ત્યારે આપણે કુલ મિલકતો કુલ દેવા બંનેની ગણતરી કરતા થઈએ ત્યારે એ સમયે આપણે પાઘડી નું પણ મૂલ્યાંકન કરીએ એને પાઘડી નું મૂલ્યાંકન કર્યું આગળ અપેક્ષિત વળતર દરના આધારે સરેરાશ નફાની જે કિંમત શોધવામાં આવે એને મૂળભૂત નફો અધિક નફો એટલે શું જ્યારે ધંધો અપેક્ષિત નફો કરતા વધુ નફો કમાતો હોય ત્યારે એને શું કહેવાય કે ભાઈ અધિક નફો કર્યો વધારે નફો કર્યો સરેરાશ નફો એટલે શું ધંધાના અમુક પાછલા વર્ષોની સરેરાશ રૂપે એને સરેરાશ નફો કહે ભારે સરેરાશ નફો એટલે જુદા જુદા વર્ષોને એના નફાનો ભાર આપી દેવામાં આવે અને જે નફો શોધવામાં આવે એને ભારે જે સરેરાશ નફો કહેવામાં આવે છે આ બધું મોસ્ટ ટાઈમ પ્રશ્ન પાઘડીના મૂલ્યાંકન અસર કરતા પરિબળો મોસ્ટ ટાઈમ પ્રશ્ન તો પહેલું પાઘડીનું આપણે મૂલ્યાંકન કરવા જઈએ ત્યારે કઈ વસ્તુ અસર કરે તેના કારણે બે ત્રણ ચાર પાંચ અલગ અલગ ધંધા હોય તેના પાઘડીનું મૂલ્ય અલગ અલગ થઈ જાય તો પહેલું ધંધાનું હા ધંધો કઈ જગ્યાએ છે નરોડા દુકાન હોય વેરાલમાં દુકાન હોય સેટેલાઇટમાં દુકાન હોય ભાડા અલગ હોય કિંમત અલગ હોય તો એ ધંધાનું સ્થાન ધંધાનું સ્વરૂપ ધંધો કેવા સ્વરૂપમાં છે નાની દુકાન મોટી દુકાન બહુ મોટી દુકાન કંપની ધંધાનું સ્વરૂપ પણ પાઘડી અલગ બતાવે છે સમય કયા સમયે બિઝનેસ કરે સિઝનેબલ બિઝનેસ હોય સમજાય સિઝનેબલ બિઝનેસ 12 મહિનાનો બિઝનેસ સિઝનલ બિઝનેસ સિઝનેબલ બિઝનેસમાં વધારે કમાવાનું આખું વર્ષ તમે મહેનત કરે એ કરતા સિઝનલમાં ફટાકડા દુકાન કરવા હોય તારો વર્ષની કમાણી સિઝનેબલ બિઝનેસ છે કેવું બિઝનેસ છે ડિપેન્ડ છે કે એનો ધંધો કેવી રીતનાનો છે હરીફાઈ એના માર્કેટમાં હરીફાઈ કરવાના લોકો કહેવાય છે હરીફાઈ હશે તો ઘણી વખત બિઝનેસ વધારે ચાલશે કે તો તમારી પ્રોડક્ટ વધારે સારી હશે હરીફાઈ નહીં હોય ને તમે જ એકલા ત્યાં વેચવા વાળા છો તું પણ તમે વધારે કમાશો ડિપેન્ડ છે કે શું છે પણ હરીફાઈ બી નફો પાઘડીનો અલગ અલગ પ્રકાર છે પેઢીની વિશિષ્ટ પેઢીમાં એવું તો શું છે પેઢીમાં એવું તો શું છે ફોર એક્ઝામ્પલ આપણા ટ્યુશન ક્લાસમાં બીજાના ટ્યુશન કરતા આપણા ટ્યુશન ક્લાસમાં આપણે પ્રેમથી રાખીએ છીએ પહેલું વાત એ વાતાવરણ સારું આપીએ છીએ બીજી વાત એ ત્રીજી વાત એ આપણે દરેક વસ્તુ ડિટેલમાં છે ચોથી વાત એ છેલ્લે આપીએ છીએ આઈપી એક્ઝામમાં પૂછાય છે આપણી વિશિષ્ટતા છે તો બીજાના ધંધાની વિશિષ્ટતા તો અલગ અલગ વસ્તુ ચોરી કરી એ જે બી હોય વ્યક્તિગત કૌશલ્ય મારું કૌશલ્ય છે એના કારણે પાઘડી ચાલે છે મારો ધંધો એટલે ચાલે છે તો વ્યક્તિગત કૌશલ્ય પણ પાઘડી અલગ અલગ હોય ને દુકાનદાર છે માનો કે ગમે એવું પંગાર જૂનો માલ પડે ને તો બી સાહેબ એને વેચવો હોય તો તમને વેચી બતાવો એનો વેચવો છે તમને સાહેબ વેચીને બધા તમે લઈને ઘરે બી આવતા રહો કહેવાય છે ને કે માર્કેટિંગ સારું કોને કહેવાય કે ટકલા મેં છે ને કાસ્કો વેચીને આપો અને ઘણા લોકો ટકલા કાસ્કો વેચીને આ સાહેબ આવશે કરણ ભવિષ્યમાં વાળ રાખો જરા એવું કરી વેચીને મતલબ એ ડિફરન્ટ છે ધંધો ચલાવનાર વ્યક્તિ કેવો સરકારી અંકુશો દરેક ધંધાના સરકારી અંકુશો એટલે શું તો ટેક્સના નિયમો ધંધો ચલાવવાના નિયમો ફલાણું ઢીકણું નિયમન પત્ર મેં કીધા હતા ને એ બધા ધંધાના અલગ અલગ બરાબર એ પણ એક પ્રકારનું એવું છે કે જે પાઘડી પર અસર અહીંયા દારૂ વેચો અને બોમ્બે દારૂ વેચો ફરક પડે અહીંયા વેચો વેચાય એવું કંઈ નહીં પણ આ કઈ ફોલો કામતા છે બરાબર મતલબ સર નિયમ છે સરકારી અંકુશ છે અહીંયા નફો વધારે છે ઉપર ત્યાં તમે જનરલી જોવા જાઓ પેલા લોકો જે રેગ્યુલર વસ્તુ વેચે છે અને અહીંયા વેચો છે નફો વધારે અલગ અલગ છે ને અહીંયા તમે વધારે માર્જિન થી વધારે મળતો જ નહીં માંડ માંડ થાય આવું હોય અને સંચાલનની કુશળતા મેનેજર મેનેજમેન્ટ તમે એનું મેનેજમેન્ટ કેવી રીતના કરો હે ઘણા દુકાનમાં જાઓ ને એમ કે મારો લક સાબુ જોયો તો પોતો ક્યાં પડ્યો છે અને ઘણા દુકાનમાં જાઓ ને લક સાબુ તો પાછળનો પેલા કારીગરને ના મળે ને ત્યાં કે જો પેલા ચોથી લાઈનમાં પડે ચોથા કબાટ ધંધાનું મેનેજમેન્ટ
ખબર હોય ક્યાં શું પડ્યું પલાણ પીકમાં એક્સ વાય ઝેડ. આ બી એક બિઝનેસની કુશળ છે, એના કારણે તમારો ધંધો વધારે ચાલે. કોઈ ના ઉભો રહે, બોલો. તમે જોયું છે ઘણી વખત, તમે માન લો કે કોઈ જગ્યાએ પાર્સલ કરાવ્યા ગયા, કંઈક વસ્તુ લેવા ગયા, બહુ ભીડ હોય, હેડ બીજે લઈ ગયા. આમ આપણે જ એવું કરીએ, મતલબ કોઈ તમારા કસ્ટમરને વધારે એમ બધા નથી સાચી શકતા. બરાબર. આગળ પાઘડી એ વાસ્તવિક અને બિનચાલુ મિલકત છે, ધંધાનું બજારમાં પ્રતિષ્ઠા દર્શાવતો આંક છે. બરાબર. પેઢીના ખાસ સંબંધો, ચોક્કસ ગ્રાહકનો વર્ગ અને તમે વધારે પડતો નફો કમાઈ શકો છો એ તમારી પાઘડી સૂચવે છે. પાઘડી આ ત્રણ વસ્તુનું સૂચન આપે છે કે ભાઈ આ ધંધા જોડે લોકોના ખાસ સંબંધ છે. બાજુમાં શોરૂમ છે તો એ બધા નાની દુકાનમાં આ વસ્તુ લેવા માટે જાય છે, એ સંબંધ છે. બીજું ચોક્કસ ગ્રાહકનો વર્ગ છે કે ભાઈ અહીંયા લોકો આવે જ છે. અને ત્રીજું એનો નફો કમાવાની ક્ષમતા એટલો વધારે. આ ત્રણ વસ્તુ પાઘડી સૂચવે છે. અને આગળ પાઘડીનું સ્વરૂપ, તો બિન ચાલુ મિલકત અને ચાલુ મિલકત એ પાઘડીનું સ્વરૂપ છે જે આપણી ચોપડીમાં આપેલું છે. ના આવડે પૂછજો. બરાબર. અહીંયા ટોટલી થિયરી પૂરી થઈ, અહીંયા ટોટલી થિયરી પૂરી. કાલથી દાખલા ગણીશું, કાલે બે રીત આવશે, પછી બીજી બે રીત આવશે. બરાબર. પત્યું આપણે અહીંયા પૂરું કરીએ છીએ.